મહેસાણામાં નશાકારક કફ સિરપનો જથ્થો ઝડપાવાના સમાચાર મળી રહ્યા છે। તમામ વિગતો આપને આપી દઈએ। ગુજરાત પાવર એન્જિનિયરિંગ કોલેજ નજીકથી નશાકારક કફ સિરપનો જથ્થો ઝડપાયો છે। મહેસાણા અમદાવાદ હાઈવે પર મેવડ ટોલ ટેક્સ નજીક પોલીસે તપાસ કરી હતી। પોલીસ તપાસમાં નશાકારક કફ સિરપની 24 બોટલ મળી આવી છે। કોલેજ પાસે ચાની દુકાનમાં નશાકારક કફ સિરપ વેચાતી હતી। મહેસાણા પોલીસે शैक्षणिक संकुल पास नशाकारक पदार्थों अंगे तपास शुरू करी है। महेसाणा एसओजीए एक आरोपी की धरपकड़ करी और अन्य एक आरोपी फरार है। संवाददाता मनीष मिस्त्री आ विषे વધુ માહિતી આપી રહ્યા છે। મનીષ, કાર્યવાહીના નામે શું? મહેસાણાના અમદાવાદ હાઈવે પર આવેલા મેવડ ટોટેક્સ પાસે ગુજરાત પાવર એન્જિનિયરિંગ કોલેજ આવેલી છે, જેની પાસે પતરાના બનાવેલા છાપરામાં ચાની કીટલીના આડ હેઠળ નશાકારક કફ સિરપની બોટલો મળી આવી છે। એની સાથે એક શખ્સની ધરપકડ પણ કરવામાં આવી છે। ઉલ્લેખનીય છે કે મહેસાણા પોલીસ દ્વારા આ અંગે એક મુહિમ ચલાવવામાં આવી છે અને મહેસાણા જિલ્લામાં સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી નજીક ચાલતી એનડીપીએસની પ્રવૃત્તિ ઉપર વોચ રાખવામાં આવી છે, જેના આધારે આ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં 24 જેટલી નશાકારક પ્રતિબંધિત સિરપોની ખાલી બોટલો, પ્લાસ્ટિકની બોટલો સહિત મુદ્દામાલની જપ્ત કરવામાં આવે છે અને એમાં એક શખ્સની પણ ધરપકડ કરવામાં આવી છે। જોકે હજુ એક મોદી મેહુલ નામના શખ્સની ધરપકડ કરવાની બાકી છે। જી બિલકુલ, તો કોલેજ પાસે ચાની દુકાનમાં આ નશાકારક કફ સિરપનો વેપલો થઈ રહ્યો હતો। ગુજરાત પાવર એન્જિનિયરિંગ કોલેજ પાસેનો આ બનાવ છે। મહેસાણા એસઓજીએ એક આરોપીની ધરપકડ કરી છે અને અન્ય એક આરોપી ફરાર હોવાની પણ જાણકારી।